નમસ્કાર, ભવિષ્ય દર્શન કાર્યક્રમ સાથે હું છું રીના અને સ્ટુડિયો પર મારી સાથે ડોક્ટર મહેન્દ્ર પંડ્યા છે. આજે આપણે ભવિષ્ય દર્શન કાર્યક્રમની અંદર આપના રાશિફળને જણાવીશું, આપના સવાલોને જવાબ આપીશું અને ખાસ અમે આજે આપને એ જણાવીશું કે દીવો જે છે તે આપના માટે કઈ રીતે લાભકારી હોઈ શકે છે, ઘીનો દીવો, તેલનો દીવો ક્યારે કઈ રીતે કરવો જોઈએ, આડી વાટના દીવાનું મહત્વ પણ અમે આપને સમજાવીશું. પરંતુ કાર્યક્રમની શરૂઆત કરીએ. મહેન્દ્રભાઈ, સ્ટુડિયો પર આપનું સ્વાગત છે. આપણે અનેક વિશેષ ચર્ચા કરવાના છે, પરંતુ શરૂઆત કરીએ પંચાંગથી. શ્રી ગણેશાય નમઃ. તદેવ લગ્નમ સુદિનમ તદેવ તારાબલમ ચંદ્રબલમ તદેવ વિદ્યાબલમ દેવબલમ તદેવ લક્ષ્મી પતે તે દ્રિયુગમ સ્મરામિ. સર્વ દર્શક મિત્રો, સુપ્રભાત, જય ગણેશ. આપ સૌનો દિવસ મંગલમય રહે એવી અભ્યર્થના સાથે આજે 22/7/2019 મતલબ સોમવાર છે. આજે અષાઢ મહિનાના કૃષ્ણ પક્ષની પાંચમ અને પૂર્વ ભાદ્રપદા નક્ષત્ર બપોર સુધી છે. ત્યારબાદ નક્ષત્ર બદલાય છે. શુભ નામનો યોગ તૈતિલ નામનું કરણ અને મીન રાશિનો ચંદ્રમા. મીન રાશિનો ચંદ્રમા મતલબ દ, ચ, જ અને થ, તો આ ચાર જેના અક્ષરો છે એવા મીન રાશિવાળા જાતકો માટે આજનો દિવસ મંગલમય રહેશે. જે કોઈ જાતકોનો જન્મ થાય એની આજની રાશિ છે મીન, એટલે દ, ચ, જ અને થ અક્ષર ઉપર નામ રાખવાનું રહેશે. 22/7 જેની જન્મ તારીખ છે એવા તમામ દર્શક મિત્રોને વીટીવીની તમામ ટીમ વતી શુભકામનાઓ. મેરેજ એનિવર્સરી છે એના માટે પણ દાંપત્ય જીવન ખૂબ જ અખંડ અને સારું ભોગવી શકાય આવી એક ભગવાન ગણપતિ પાસે પ્રાર્થના. જય ગણેશ.